वरसाद अंगेना महत्वना समाचार। आगामी बे दिवस वरसादनी आगाही करवामां आवी छे। बे दिवस मध्यम थी सामान्य वरसादनी आगाही करवामां आवी छे। तो सौराष्ट्रमां धोधमार वरसादनी आगाही कराई छे। तो आ तरफ राजकोटना गोंडल पंथक में पण वरसादी माहौल जाम्यो छे। शिवराजगढ़, पंथिया, देड़ी, कुंभाजी सहित अनेक विस्तारों में मेघराजा मनमुकीने वरस्या हता। सतत वरसाद ने कारण कपास, मगफली सहित पाक पर जोखम तोड़ाई रह्यु छे। गोंडल पंथक केटलाय गामना खेतरों में पानी भरावाने कारण कपास, मगफली सहित पाक बळी रह्यो छे। अतिवृष्टि की स्थिति ने कारण खेडूतो चिंतित छे। राजकोट जिल्लामां आवेलो सुरवो बे डेम संपूर्ण भरायो छे। सुरवो बे डेमना उपरवासमां वरसाद वरसता डेमना पाणीनी आवक थई छे। हाल डेममां 99.85 मीटरनी सपाटीए डेम पहोंच्यो छे। डेम संपूर्ण भरायेलो होवाथी डेम साइट विस्तारना गामोने अलर्ट करवामां आव्या छे। थाणा, गालोड, खीरसरा, खजूरी, गुंदाळा गामने अलर्ट कराया छे। जारे गाम डेममां पाणीनी आवक थाय तो डेमना दरवाजा खोलवा पड़े ते अंगे पहेलाथी ज सूचना आपी देवामां आवी छे। सुरवो बे डेम संपूर्ण भराता खेडूतोमां खुशीनो माहोल जोवा मळ्यो। तो समाचार में हाल समय थयो छे विरामनो। अब जोड़ायेला रहो न्यूज 18 गुजराती साथे। ऑक्टोबर में आवशे आफत, नवरात्रि में त्राटकशे खूंखार वावाझोडुं, बेक टू बेक वावाझोडा तबाही मचावशे, अंबालाल पटेल नी तोफानी आगाही। गुजरात में चौमासानी विदायनी घड़ीओ गणाई रही है। वरसाद हवे थोड़ा ज दिवसों मेहमान है, पण खेडूतो ने खेलैयाओनी मुश्किली वधवानी छे। खेडूतो ने खेलैयाओनू बीपी वधारी दे तेवी आगाही हवामान निष्णांत अंबालाल पटेले करी छे। गुजरात में भले चौमासु विदाय ले, पण मेघराजा हजू गुजरात की मेहमान गति माणवा वधु मांगता होय तेवू लागे छे। एटले के ऑक्टोबर महीनो चक्रवातोनो रही शके छे। ऑक्टोबर में राज्य में बे बे वावाझोड़ा साथे वरसाद खाबकशे। अंबालाल पटेले खेडूतो ने खेलैयाओं ने सावधान करती आगाही करी छे। अंबालाल नु मानिए तो नवरात्रि में त्राटकशे खूंखार वावाझोड़ा। 30 सप्टेम्बरे बंगाल की खाड़ी में लो प्रेशर सर्जाशे, म्यांमार थईने पूर्व भारत तरफ गति करशे। लो प्रेशर ना कारणे भारे वरसाद की संभावना, 7 ऑक्टोबर बाद मोटा वावाझोड़ा की संभावना। अरब सागर में 30 सप्टेम्बरे हलवू दबाण सर्जाशे। दक्षिण गुजरात में सारो वरसाद थई शके छे। 6-10 ऑक्टोबर दरमियान अरब सागर में सिस्टम बनशे। 10-11 अने 26 ऑक्टोबरे सिस्टमो वधु मजबूत बनशे। हस्त नक्षत्र में दक्षिण गुजरात, दक्षिण सौराष्ट्र में वरसाद थशे। राज्यभर में छूटो छवायो वरसाद रहेवानी संभावना। खास बात ए छे कि आवतो महीनो एटले कि ऑक्टोबर महीनो वर्ष 2018 ना ए दिवसोनी याद अपावी शके छे। सूर्य हस्त नक्षत्र में वरसाद तरखाट मचावशे तो अमुक शहरों में गर्मी नो पण थशे अहसास। सूरत में पुलिस की कोई धाक ज नथी बची, कां तो पुलिस ज नबीराओं ने खुल्लो दौर आपी दीधो होय तेवू लागे छे। गुंडा ऊपर पुलिस ना चार हाथ होवाथी लुक्काओ ने लीला लहेर छे, जेनो बोलतो पुरावो छे आ दृश्य। सूरत ना डिंडोली विस्तार में लुक्काओए अर्धी रात्रे डीजे ना ताले झूमी लोकोनी ऊंघ आराम करी। એટલું જ નહીં, ગુંડાઓ ડીજેના તાલમાં ઝૂમતા ઝૂમતા ભાન ભૂલી ગયા। જોશમાં હોશ કોઈ બેઠેલા બાપની બગડેલી ઓલાદો હાથમાં કંજર લઈને નાચવા લાગ્યા। અડધી રાત સુધી આ જ રીતે પાર્ટી કરતા રહ્યા અને આખા વિસ્તારને માથે લીધો। આ પહેલા પણ સુરતમાં જાહેરનામાનો ભંગ થતા દ્રશ્યો સામે આવ્યા છે। જન્મદિવસની ઉજવણીમાં તીક્ષ્ણ હથિયાર વડે કેક કાપતો વિડીયો વાયરલ થયો હતો। ધવલ ભરવાડ નામનો વ્યક્તિ જન્મદિવસે જાહેરમાં ચપ્પુ વડે કેક કાપતો જોવા મળ્યો તો કેટલાક લુખાઓ અને ગુંડાઓ ભક્તિની આડમાં કાયદાનું ભાન ભૂલી ગયા હતા। સુરતના ગોડાદરામાં ગણેશ મંડપમાં હથિયારો સાથે કેક કાપી દહેશત ફેલાવી હતી। સુરત મહાનગરપાલિકાની સભા બની જંગનો અખાડો, ભાજપ અને આપના નેતાઓ સામસામે આવી ગયા।
જાણે કે એકબીજાના દુશ્મન હોય તે રીતે નેતાઓ ભાન ભૂલી ગયા અને ઝઘડો કરવા લાગ્યા. સુરત મનપાની શિક્ષણ સમિતિની સભામાં એવો હોબાળો મચ્યો કે સભા હોલમાં એસી ચાલુ હોવા છતાં ગરમાવો આવી ગયો. શિક્ષણ સમિતિની સામાન્ય સભા એટલી તોફાની બની કે બસ ખાલી છુટ્ટા હાથની મારામારી જ બાકી રહી હતી. સામાન્ય સભામાં આપના નેતાઓએ પૈસાનો હિસાબ ન હોવાનો આરોપ લગાવતા આપ અને ભાજપના કોર્પોરેટર આમને સામે આવી ગયા. ફોટોગ્રાફી અને બેનર ખરીદીના ટેન્ડરને લઈને વિરોધ કર્યો. 500 રૂપિયામાં મળતી કાર્પેટનું ભાડું 10,000 રૂપિયા ચૂકવતા વિરોધ થયો. આપ સમિતિના સભ્ય અને કાર્યકરોએ નોંધાવ્યો વિરોધ, જેથી ભાજપના સભ્યોનો પિત્તો ગયો. હિતસરના ઝઘડી પડ્યા. ભાવનગર શહેરમાં પોલીસની કોઈ ધાક રહી નથી. બુટલેગરો અને નબીરાઓ બેફામ બન્યા છે. પોલીસને હવે બુટલેગરોને વેલકમ બેક. સમાચારમાં આગળ વાત વિઘ્નહર્તાની વિદાયની. આ વર્ષે પણ ધામધૂમથી ગણેશોત્સવની ઉજવણી કરાય છે. આજે વિઘ્નહર્તાની વિદાયને લઈ સુરતમાં ખાસ વ્યવસ્થા કરાય છે. સુરત મનપા દ્વારા વિસર્જન માટે 20 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, જેમાં 5 ફૂટથી નાની તમામ મૂર્તિઓ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવશે. અંદાજીત 80,000 મૂર્તિઓનું અહીં વિસર્જન કરાશે. વિસર્જન સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અર્થે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. સુરતના રાજમાર્ગ પરથી ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જન તરફ આગળ વધી રહી છે. અલગ અલગ વિસ્તારોમાંથી મૂર્તિ આગળ 4 રસ્તા પર ભેગી થાય છે અને ભાગળ 4 રસ્તા પરથી મોટી મૂર્તિઓ આવતા લોકોમાં ભારે ઉત્સાહ છે. પોલીસ વ્યવસ્થાને પગલે પોલીસ કમિશનર પણ પહોંચ્યા છે. આ ઉપરાંત સીઆર પાટીલ અને હર્ષ સંઘવી પણ ગણપતિ વિસર્જન દરમિયાન ભક્તોની સાથે જોડાયા. વિઘ્નહર્તા ભગવાન ગણેશના વિસર્જનનો દિવસ આવી ગયો છે ત્યારે સુરતમાં નાની મોટી કરીને 80,000 મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. આ તમામ મૂર્તિઓનું આજે વિસર્જન થવાનું છે, તેને લઈને સુરત પોલીસ છાવણીમાં પરિવર્તિત થયું છે. સુરતનો ભાગળ 4 રસ્તા છે, સુરતનું વાર્ડ ગણાય. સુરતનો કોઈ પણ પ્રસંગ હોય, તમામ ઉજવણી અહીંયા થતી હોય છે. જ્યારે મુંબઈ બાદ સૌથી વધારે સ્થાપના અથવા તો મૂર્તિઓ મોટી સંખ્યામાં પહોંચતી હોય છે સુરત, ત્યારે દ્રશ્ય સીધા જોઈ શકાય છે. 25 ફૂટની મૂર્તિ કે જે દરિયામાં વિસર્જન કરવા ભાગળ 4 રસ્તાથી આગળ વધી રહી છે. ઉચ્ચ અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે. ખાસ કરીને કહી શકાય બોડી વોર્ન કેમેરા અને સૌથી મહત્વની વાત છે ડ્રોન કેમેરા દ્વારા સતત પોલીસ નજર રાખી રહી છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે 20 ફૂટ કરતાં ઊંચી મૂર્તિ છે, જે શહેરના મુખ્ય રાજમાર્ગ પરથી લઈ જવામાં આવી રહ્યો છે ડ્રેસ કોડ સાથે. અને કહી શકાય કે જે પ્રકારની આ મૂર્તિઓ છે તેને પોલીસ બંદોબસ્તમાં લઈ જવામાં આવતો છે, કારણ કે મૂર્તિ ખંડિત ના થાય. અને જે પ્રકારે આ વખતે સુરતમાં મૂર્તિઓની સ્થાપના થઈ છે ત્યારે તમામ મૂર્તિઓને વિસર્જિત કરવા માટે ખાસ પ્લાન બનાવવામાં આવ્યો છે. ઉચ્ચ અધિકારીઓ આપણી સાથે છે. આ વિસ્તારના ડીસીપી પિનાકીન પરમાર સાહેબ છે. પરમાર સાહેબ, કયા પ્રકારની વ્યવસ્થા શું કહેશો? આ ઓલ્ડ સિટી છે, પરંપરાગત રૂટ છે રાજમાર્ગનો, અને પબ્લિકનો મહત્તમ ઘસારો અહીંયા જોવા મળતો હોય છે. આ વિસ્તારની અંદર ડીકેએમ 4 રસ્તા પાસેથી મૈદરપુરાની, સલાબતપુરાની અથવા પોસ્ટે વિસ્તારની મૂર્તિઓ અહીંયા આવે છે ભાગળ તરફ, અને અહીંયાથી થઈને રાજમાર્ગ થઈને આગળ એ વિસર્જન માટે જતી હોય છે. વ્યવસ્થા આ વખતે સુંદરપ્રમાણે કરવામાં આવેલી છે. 5 ફૂટથી નાની મૂર્તિ જે છે એ ડક્કાવારામાં વિસર્જન થશે, અને 5 ફૂટથી વધારાની જે મૂર્તિ છે એ હજીરા એટલે હોપફુલ થઈને અડાજણ પાલવાડા રસ્તે થઈને હજીરા જશે. તો અમદાવાદમાં પણ ગણેશ વિસર્જનને લઈ તૈયારીઓ કરવામાં આવી છે. હવે આજે બાપાની વિતાય માટે લોકો તૈયાર છે. આજે ગણેશોત્સવની પૂર્ણાહુતિ થઈ રહી છે અને આ વખતે પણ ધામધૂમથી લોકોએ ગણેશોત્સવની ઉજવણી કરી છે. અમદાવાદમાં આ વર્ષે 650 જગ્યાએ સાર્વજનિક ગણેશોત્સવનું આયોજન કરાયું છે. આજે લોકો વાજતે ગાજતે વિસર્જન કરશે. લોકોની સુવિધા જળવાય અને પર્યાવરણને પણ નુકસાન ન થાય તે માટે AMC એ 52 કૃત્રિમ કુંડ બનાવ્યા છે.
विसर्जन ने ध्यान में राखी शहर मुख्य सात रस्ताओ वाहन चालकों माटे बंद रखाया छे। जे रस्ताओ बंद कराया छे ते माटे वैकल्पिक व्यवस्था पण कराई छे। गीता मंदिर, काळुपुर अने दिल्ली चकलानी आसपासना अनेक रस्ताओ बंद रहेशे। तो सूरत में सीआर पाटिल विसर्जन मुद्दे प्रतिक्रिया आपी रहा छे, सीधा जोईशुं त्यां। गुजरात में कदाच सौथी वधु प्रतिमाओ सूरत में स्थापना थाय छे अने विसर्जन ने दिवसे